ત્યાર પછીનો આપણો 37મો પ્રશ્ન છે, અલંકાર ઓળખવાનો છે અને અલંકારમાં શું આપેલું છે? ભૂખ થીએ ભૂંડી ભીખ. શું અલંકારમાં આપેલું છે? ભૂખ થીએ ભૂંડી ભીખ. બહુ સહેલો અલંકાર છે કે જ્યારે આપણે ઓપ્શનથી સમજીએ. પેલો શ્લેષ અલંકાર જોઈએ. શ્લેષ અલંકાર બનશે આમાં. શ્લેષ અલંકાર કોને કહેવાય? એકનો એક શબ્દ બે વાર આવે અને એકનો એક શબ્દ એક વાર આવે અને એક એક જ વાર શબ્દ આવતો હોય પણ એના અર્થ એકથી વધારે થતા હોય તો એને શ્લેષ અલંકાર કહેવાય. પછી યમક અલંકાર કોને કહેવાય? એકનો એક શબ્દ બે વાર આવે અને બે કે બેથી વધારે વાર આવે અને દરેક વખતે એનો અર્થ બદલતો હોય તો યમક. એવું આ બેમાંથી એકેય લાગતા નથી એટલે સાચો જવાબ બનશે વ્યતિરેક અલંકાર. આપણને ખબર છે વ્યતિરેક અલંકાર કોને કહેવાય? તો કે જે અલંકારમાં ઉપમેયને, સમજો, જે અલંકારમાં અથવા તો જે પંક્તિમાં જે વાક્યમાં ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે તો એને કહેવામાં આવે છે વ્યતિરેક અલંકાર. વ્યતિરેક એટલે અતિરેક થઈ જાવ. વ્યતિરેક અલંકાર કોને કહેવાય? તો કે જે અલંકારમાં, જે પંક્તિમાં, જે વાક્યમાં ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે તો એને શું કહેવાય? વ્યતિરેક અલંકાર. અહીંયા જુઓ, ભૂખ થી એ ભૂંડી કોને કીધી છે? ભીખને. તો સમજાય છે, ઉપમેય છે એ ઉપમાન કરતા ચડિયાતું બની ગયું એટલે ભૂખ થી ભૂંડી ભીખ, એ બનશે વ્યતિરેક અલંકાર. વ્યતિરેક અલંકાર કારણ કે ઉપમેય છે એને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે છે.